નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીપીએસસીમાં આવી નવી ભરતી તમારા સપના સાકાર કરવા અને સરકારી નોકરી મેળવવા મહાન તક. શું તમે તૈયાર છો તમારું ભવિષ્ય બનાવવા માટે? વધુ માહિતી માટે આ વિડીયોને જોતા રહો. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 47/2024-25થી જાહેરાત ક્રમાંક 67 સુધી તારીખ 15/10/2024થી તારીખ 30/10/2024 સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. સરહદ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર, અરજી કરવાની ફી, ઓનલાઈન અરજી કરવાની રીત અને જાહેરાતની સામાન્ય જોગવાઈઓ, જગ્યાઓની ભરતી નિયમો અને ભરતી પરીક્ષાના નિયમો તથા અન્ય વિગતો માટે આયોગની વેબસાઇટ gpsc.gujarat.gov.in અને gpsc.gujarat.gov.in ઉપર જોવા વિનંતી. અત્રે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ ઉમેદવારની સામાન્ય સમજણ માટે છે. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર જોયા બાદ ઉમેદવારોએ gpsc.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉંમર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. હવે જગ્યાનું નામ અને તેની શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ. નાયબ કાર્યપાલક એન્જિનિયરિંગ યાંત્રિકની વર્ગ 2ની જગ્યા કુલ 6 છે. તેમાં બીટેક બી અને બીટેક 2 માગેલું છે. સાયન્ટિફિક ઓફિસર ભૌતિક જૂથ વર્ગ 2ની 21 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ગ્રેડ અને પીજી માગેલું છે. મદદનીશ બાગાયતી નિયામક વર્ગ 2ની 1 જગ્યા છે, જેમાં પીજી ગ્રેડ માગવામાં આવેલું છે. મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારી વર્ગ 2ની 3 જગ્યા છે, તેમાં ગ્રેડ 2 ક્લાસ માગેલું છે. કાર્યપાલક એન્જિનિયરિંગ સિવિલ વર્ગ 1ની કુલ 2 જગ્યા છે, જેમાં બીઈ અને બીટેક માગેલું છે. નાયબ કાર્યપાલક એન્જિનિયર સિવિલ વર્ગ 2ની 15 જગ્યા છે, જેમાં બીટેક જ માગેલું છે. સહાયક મોટર વાહનની નિરીક્ષક વર્ગ 3ની 153 જગ્યા છે, જેમાં બીએમઈ અનેક વસ્તુ માગેલી છે. સ્ટેનોગ્રાફર ગ્રેડ 1માં ગુજરાતી વર્ગ 2ની GWRDની 1 જગ્યા છે, જેમાં એસ પર ડેટ અથવા એડીવીટી માગેલું છે. નાયબ કાર્યપાલક એન્જિનિયરિંગ સિવિલ વર્ગ 2 જીએમસીમાં 9 જગ્યા છે, જેમાં બીઈ અને બીટેક સિવિલ માગેલું છે. અધિક મદદનીશ એન્જિનિયરિંગ સિવિલ વર્ગ 3માં જીએમસીમાં 23 જગ્યા છે અને ટેક સિવિલ માગેલું છે. અધિક મદદનીશ એન્જિનિયરિંગ વિદ્યુત વર્ગ 3માં કુલ 12 જગ્યાઓ છે, તેમાં પણ ઓપીઈ અને સિવિલ ઈએલઈ માગેલું છે. પેડોક્ટિસ એની કે પેડિયાટ્રિક પેવેન્ટ્રી ડેન્ટ્રી 3 જગ્યા છે, જેમાં એમડીએસ અને ડીએનબી માગેલું છે. ઓરલ મેડિસિન એન્ડ રેડિયોલોજીસમાં 3 જગ્યા છે, તેમાં પણ એમડીએસ માગેલું છે. કાઉન્ટ એન્ડ બ્રિજ માટે પણ 3 જગ્યા છે, તેમાં એમડીએસ ડીએનબી માગેલું છે, જેમાં 4 વર્ષનો અનુભવની પણ જરૂર પડશે. કન્ઝર્વેટિવ ડેન્ટિસ્ટ એન્ડ એન્ડોડોન્ટિક્સ કુલ 5 જગ્યા છે, તેમાં પણ એમડીએસ માગેલું છે. પેડિયાટ્રિક અને પીવેન્ટ્રી ડેન્ટિસ્ટમાં પણ 1 જગ્યા છે, તેમાં પણ એમડીએસ માગેલું છે. ઓરલ એન્ડ મેક્સોલોજીશિયન સર્જરી જેમાં કુલ 4 જગ્યા છે, તેમાં પણ એમડીએસ માગેલું છે. ઓર્થોડેન્ટિક્સ એન્ડ ડેન્ટોફિઝિયલ ઓર્થોપેડિક એમાં 2 જગ્યા છે, તેમાં એમડીએસ અને ડીએનએસ 4 વર્ષનો અનુભવ સાથે માગેલું છે. પેરિયોડી ડેન્ટોલોજી જેમાં 4 જગ્યા છે, તેમાં પણ એમડીએસ માગેલું છે. ઓરલ પેથોલોજી એન્ડ માઇક્રોબાયોલોજીમાં 3 જગ્યા છે, તેમાં એમડીએસ ડીએનએસ માગેલું છે. ઓરલ પેથોલોજી એન્ડ માઇક્રોબાયોલોજીમાં કુલ 3 જગ્યાઓ છે, તેમાં પણ એમડીએસ અને ડીએનબી માગેલું છે. પબ્લિક હેલ્થ ડેન્ટિસ્ટ એમાં 1 જગ્યા છે, તેમાં પણ એમડીએસ ડીએનએસ માગેલું છે, જે 4 વર્ષના અનુભવ સાથે માગેલું છે. નાયબ સેક્શન અધિકારી કાયદા બાજુ વર્ગ 3 જેમાં કુલ 40 જગ્યા છે, તેમાં લો માગેલું છે. તો આ હતી કુલ 200+ નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતી સરહદ જાહેરાતની જગ્યાઓની સંખ્યામાં વિભાગીય દરખાસ્ત આધીન ફેરફાર કરવામાં આયોગ સંબંધિત ફેરફાર પણ કરી શકશે. જાહેરાત ક્રમાંક 53 અને જગ્યાની પસંદગી પામેલ ઉમેદવારોએ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ યાની કે GWRDCના કર્મચારી ગણાશે. જાહેરાત ક્રમાંક 54 અને 56 જગ્યાઓ પસંદગી પામેલા ઉમેદવાર ગાંધીનગર મહાનગરપાલિકા યાની કે જીએમસીના કર્મચારી ગણાશે. સરહદ
જાહેરાતોની જગ્યાઓ માટે સંબંધિત નિગમ મહાનગરપાલિકાની ભરતીના નિયમો અને અન્ય તમામ નિયમોને આધીન આ જાહેરાત આપવામાં આવે છે. ઉપરોક્ત જાહેરાત ક્રમાંક 53 થી 56 સંબંધિત તેઓ ગુજરાત સરકારના કર્મચારી ગણાશે નહીં. ઉમેદવારે જાહેરાત ક્રમાંક અને જગ્યાઓનું નામ સ્પષ્ટ રીતે વાંચીને જ જાહેરાત ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરતી વખતે તમામ વિગતો અરજી પત્રકમાં ભર્યા બાદ તે વિગત ખાતરી કરી ત્યાર પછી જ અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી કરતી વખતે જે ઉમેદવારે ફોટો અને સહી અપલોડ કરવાની રહેશે તે સુનિશ્ચિત કરવું કે જો ઉમેદવાર દ્વારા પોતાના બદલે અન્ય કોઈનો ફોટો કે સહી અપલોડ કરવામાં આવશે તો અરજી પ્રવેશપત્રમાં જણાશે તો તે ઉમેદવાર પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. ઉમેદવાર દ્વારા કરવામાં આવતી ઓનલાઈન અરજી આખરે છેલ્લા સમય સુધી એડિટેબલ રહેશે. કન્ફર્મ થયેલ અરજીપત્રકમાં ઉમેદવાર આપેલ માહિતીમાં ક્ષતિ ભૂલ ચૂક થાય તો તે બાબતે સુધારો કરવાની જરૂરિયાત જણાય તો gpsc.ojas.gujarat.gov.ના ઓનલાઈન એપ્લિકેશનમાં એડિટ મેનુમાં વિકલ્પ જઈને જાહેરાતમાં ઓનલાઈન અરજી કરવાની આખરી છેલ્લી દિવસ સુધી અને સમય સુધી કોઈપણ વિગતો સુધારો કરી શકશે. જે બાબતે નવી અરજી કરવાની રહેશે નહીં. જાહેરાતના ઓનલાઈન અરજી કરવાનો સમય પૂર્ણ થયા બાદ ઓનલાઈન ભરેલ અરજીપત્રમાં કોઈ સુધારા થઈ શકશે નહીં. તે ઉપરાંત ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ એપ્લિકેશનની નકલ અવશ્ય ડાઉનલોડ કરી લેવી, સેવ કરી લેવી, તેમાં પોતાની તમામ વિગતો ફોટો સહિત ચકાસણી કરી લેવી. એક કરતાં વધારે સંખ્યામાં અરજી કરવાના કિસ્સામાં છેલ્લે કન્ફર્મ થયેલ અરજી માન્ય રાખવામાં આવશે અને બિન અનામત વર્ગના ઉમેદવાર માટે છેલ્લે કન્ફર્મ થયેલ ફી સાથેનું અરજીપત્રક માન્ય રાખવામાં આવશે. ઉમેદવારોએ રૂબરૂ મુલાકાતને પાત્ર થયાના કિસ્સામાં રજૂ થવાના થતા પ્રમાણપત્રો તૈયાર રાખવાના રહેશે. રૂબરૂ મુલાકાત સમય અચૂક રજૂ કરવાના રહેશે. ઉંમરના પુરાવા માટે SSEC સર્ટિફિકેટ યાની કે જન્મ તારીખનો દાખલો દર્શાવવાનો રહેશે. અન્ય કોઈ પણ દસ્તાવેજ માન્ય ગણાશે નહીં. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ દેવાનું રહેશે અને આર્થિક રીતે નબળા વર્ગ યાની કે EWSના ઉમેદવાર માટે ગુજરાત સરકાર માન્ય સામાજિક ન્યાય અધિકારી વિભાગના તારીખ 25/1/2019ના ઠરાવ મુજબ EWSનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. તે જ માન્ય ગણાશે. બિન અનામત વર્ગના ઉમેદવાર માટે અરજી ફી પોસ્ટ ઓફિસ ચલણી તારીખ 1/11/2024 સુધીમાં પોસ્ટ ઓફિસ કચેરીના સમય સુધી ભરી શકાશે. ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ પર રાત્રિના 11 કલાકેથી શરૂ કરવામાં આવશે. ઉમેદવારોએ ખાસ સલાહ આપવામાં આવે છે કે ઓનલાઈન અરજી કર્યાની તારીખ 30/10/2024 રાત્રિના 12 વાગ્યા સુધી વેબસાઇટ પર રહેશે. તો આખરી દિવસો સુધી રાહ જોતા નહીં. ઓનલાઈન અરજીપત્રકમાં તમામ વિગતો કાળજીપૂર્વક ચકાસણી કરી વહેલી તે પહેલાંના ધોરણે ભરવા વિનંતી. ઓનલાઈન અરજી કન્ફર્મ કરવા અને જણાવવામાં આવે છે ઉમેદવાર દ્વારા નિયમ સમયમાં ઓનલાઈન અરજીપત્રક ભરી કન્ફર્મેશન નંબર મેળવી લેવો ફરજિયાત છે. જેમાં ચૂક થયેલી હોય તો ઉમેદવારની જવાબદારી રહેશે. તો આ હતી મિત્રો GPSC દ્વારા નવી ભરતી